सब्सक्राइब करो आ चैनल ने। પાગલ ચોલટી અમરો ચોરી ને ખાઈ છે એના કરતા માગી ને ખાવા તને કઈ વાંધો જ ના હો એ મંગાઈ થોડું માગી ને ખાવા કરતા તો ચોરી ને શું મતલબ કે મહેનત કરીને ખાવું સારું એ તો પછી આ ચોરી કરી શું કામ એ તને નહીં સમજાય શું કઈ નહીં ક્યારનું શું ચોરટી ચોરી મંડાઈ પડ્યો છે ભગવાને ખાવા માટે બનાવી છે તો નથી બાકી ચોર તો તું છે તે ઘણું બધું ચોર્યું છે મારે શું ચોર્યું છે મેં તારું હા બોલ તને નહીં સમજાય બુદ્ધુ એ રાધાડી ફરી પછી ક્યારે આવીશ હા ચોરી કરવા ચલ હટ એ રાધા પાગલ ચોલટી અમરો ચોરીને ખાઈ છે એના કરતા માગીને ખાવા તને કઈ વાંધો છે ના હો એ મંગાઈ થોડું માગીને ખાવા કરતા તો ચોરીને એ શું મતલબ કે મહેનત કરીને ખાવું સારું એ તો પછી આ ચોરી કરી શું કામ એ તને નહીં સમજાય ફરી પછી ક્યારે આવીશ ચોરી કરવા ચલ હટ એ રાધા બુદ્ધુ ફરી પાછું હું ચોર ભાવી છે તારું દલડું એ તો તે ક્યારનું ચોરી લીધું છે પાગલ એ રાધા આમ રોજ તારા ઘરનું પાણી ભરે છે તો પછી મારા ઘરનું પાણી ક્યારે ભરીશ હા મારા ઘરનું પાણી ક્યારે ભરીશ પેલા જાનનું જોડી ઘોડે ચડી વરરાજો બનીને મારે આંગણે આવે છે પછી તારા ઘરનું પાણી ભરીશ એ રાધા બાકી કેવું પડે હા બાપુ તમારી મૂછો એટલે મૂછો હા હો આ મૂછો એ તો બલબલાના પાણી ઉતાર નાખ્યા પાણી એમ એટલે તો લોકો કે છે મૂછો હોય તો બાપુ એ રામ રામ બાપુ ઉછરી છે હું વાત કરો લીંબુ લટકે એના તને વિશ્વાસ નથી આવતો એના રગલા હા બાપુ લાય લાય લીંબુ લાય વાહ બાપુ વાહ કેવો બાપુ પડે હા બાપુ બાકી કેવું પડે હો મૂછો હોય તો
મીઠે બોલ બોલે બોલે પાયલી અલે મગના કેમ હું આલે આપણે બીજું હું હાલતો હોય જબર સિવાય આપ તને કેમ છે અરે અમે બધા તો મજામ છીએ પણ ઓલા બાપુ નહીં એ બિચારા બહુ દુખી છે કા બાપુ અને દુખી કેમ વાત જાણે એમ છે બાપુ બિચારાની મૂછો બહુ મોટી થઈ ગઈ છે એ બિચારા મૂછો કાપી નથી હકતા કેમ એમાં એવું છે ભાઈ બાપુની મૂછો છે ને એ માનતા નહીં છે અને જો કોઈ બાપુને પૂછ્યા વગર મૂછો કાપી નાખે ને તો જ બાપુની માનતા પૂરી થાય હું કરી દઉં બાપુની માનતા પૂરી પણ બાપુને ખબર પડી જાય તો એ હાજો હા તો તો બાપુની માનતા અધૂરી રહી જાય બાપુ આવો આવો પધારો એલા મગના મારો વારો ક્યારે આવશે અરે બાપુ તમારે વારાની વાત થોડી જોવાની હોય એ બધા ઉભા હતા જો બાપુ આવ્યા છે અડધી મુંડાણી એનું અડધી કાલે સમજતો નથી ચાલ જા સામેથી શરબત લેતો આવી ચાલ જા જલ્દી લેતો આવી આવો બાપુ આવો પધારો આવો તમારા માટે શરબત મંગાવ્યો છે આવો આવો એલા મગના આ મારી મૂછવાની તો તને ખબર છે ને બાપુ તમે એની જરાય ચિંતા ના કરો બસ એકવાર શરબત આવી જાવ એટલે પત્યું શું હા લ્યો શરબત કઈ નહીં બાપુ લ્યો આ શરબત આવી ગયો બાપુ પીઓ પણ આ મૂછો આ બાપુ તમે ચિંતા ના કરો એકવાર શરબત પીલો એટલે પત્યો બાપુ પૂરી રે થઈ રે બાપા આજે તમારી માન તારે પૂરી રે પૂરી રે થઈ રે બાપા આજે તમારી માન તારે પૂરી રે થઈ રે બાપા આજે તમારી માન તારે પૂરી રે થઈ રે બાપા આજે બાપા ચાટ થઈ રે થઈ બાપુની માનતા પૂરી રે થઈ થઈ રે થઈ બાપુની માનતા પૂરી રે થઈ જાગો બાપુ જાગો થઈ રે થઈ તને કોણે કીધું તું મૂછો કાપવાનું લખને બાપુનો મેલ્સ પડી ગયો ઘેંટેણે હવે લખનિયો જો મળી જાય ને તો તો આજે હું લખનિયાને મૂકવાનો નથી પેલા બાપુ કે નહીં પણ આ મોઢું સંતાડીને ક્યાં જાવ છો હવે આ મોઢું મારું છે કે તારું સંતાડીને જાવ કે કાળું કરીને એમાં તારા બાપને કેટલા ટકા હાલતી નો થાય હાલતી નો આવાને આવા પંચાયતિયા નીકળી પડ્યા મૂછું કપાઈ ગઈ ને તમારી લખનિયા તે બહુ ભારે કરી લખનિયા ને આજે મૂકવાનો નથી લખનિયા લખનિયા બાપુ આ મૂછો કેમ મુંડાવી અરે મારી હતી ને મુંડાવી ને એમાં તારા બાપ નો જાય મારા બેટા પંચાયત ને કામ કરતા રહ્યું લખનિયા તે તો કેમ બાપુ મૂછો મુંડાવી નાખી કોઈ મરી ગયું કે મરી ગઈ તારી લોહી મારું બેટો આખું ગામ પંચાયત લીધું છે હાલતી નતા લખનિયા તે તો નહીં મૂકો તને બાપુ તો મારી બંકા લાગે ના બાગુ તો બાપુ મારે એ બાપુ મારે એ બાપુ મારે બાપુ મારે એ મારા મનગમતા સાજણિયા તે એવી તો માયા લગાડી કે હું ભર નીંદર માં જપકીને જાગી જાઉં છું હા લખન હું તો હવે મનોમન તારા પ્રેમની ચુદડી ઓઢી મારું જીવતર તને સોંપીને તારી દાસી થઈ ગઈ છું હે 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 હે
છે દિનિયા, હવે તું જો. એ લખન, રેવા દેવા, નક્કી માર ખાવાનો વારો આવશે. અરે મારા ભાઈ, ચિંતા ના કર, તું જોતો ખરો આ લખન ની કમાલ. જો હે હા, એ આ તો રાધા હો. રાધા તો આ છે આખા ગામની છોકરીઓની મસ્તી કરતો રામનો નાનો ભાઈ લખન, એટલે કે મારો થનારો લાડકો દિયર. પણ આજ તો બચ્ચો તું એ જોઈલે હું શું કરું છું કે પાણી ભરવા જતી ગામની છોકરીઓની પીઠ પાછળ કાંકરી ચાડો કરવાની બહુ મજા આવે છે. ના ના, હા હા, શું હા, શરમ નથી આવતી? આવતી હતી ને, પણ જ્યારે નાનો હતો ને ત્યારે. શું? અત્યારે, અત્યારે પણ આવે છે. પણ રાધા, હે રાધા, હા, પણ એ તો કહેતા જાઓ, ફરી પાછા ક્યારે આવશો? તમે જ્યારે જાન જોડીને મારા આંગણે આવશો ને ત્યારે. લાગે છે હવે તો જાન જોડીને આવવું જ પડશે. ગુલાબની પાંખડી જેવા તારા હોઠ અને હાથોમાં ખણખણતી ચૂડીઓનો રણકાર મને પાગલ બનાવી દેશે રાધા, મને પાગલ બનાવી દેશે. પાગલ તો હું થઈ ગઈ છું તારી પ્રીતમાં. ને હવે ડર લાગે છે કે ક્યાં કોઈની નજર ના લાગી જાય આપણા પ્રેમને. એ રાધા, હરામ, હવે હું તારી જુદાઈ એક ઘડી સહન નહીં કરી શકું. અરે પગલી, તને ને મને જુદા કરે ને એવી તાકાત આ દુનિયામાં નથી, અને જો કરશે ને તો આગ લગાવી દઈશું. આગ.